જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક બહુ જ સુંદર વિષય પર વાત કરવાના છીએ. અ, તમે વિચારો કે તમારો કોઈની સાથે એવો અદ્ભુત સંબંધ છે જ્યાં તમારી આખા વર્ષની જે નાની મોટી ભૂલો હોય ને એ માત્ર માફ જ નથી થતી, પણ સામેવાળી વ્યક્તિ તમને એ ભૂલોને સુધારવા માટે એક દિવ્ય માધ્યમ આપે છે. અને એ પણ દર વર્ષે. સાચી વાત છે. એટલે આજે આપણે જે વાત કરી રહ્યા છીએ એ માત્ર પંચાંગની કોઈ એક તિથિ કે કેલેન્ડરની તારીખ નથી. આપણે વાત કરવાના છીએ પવિત્રા બારસ વિશે, જી. જેને આપણે પુષ્ટિમાર્ગનો પ્રાગટ્ય દિવસ કહીએ છીએ અથવા તો વૈષ્ણવોની ગુરુ પૂર્ણિમા પણ કહીએ છીએ. એટલે આ વાસ્તવમાં આપણા અને શ્રી ઠાકોરજી વચ્ચેના સંબંધનો એક જાણે વાર્ષિક ઓડિટ છે ને. એવું લાગે મને. બિલકુલ બિલકુલ સચોટ વાત કહી તમે. જ્યારે આપણે પુષ્ટિમાર્ગીય દૃષ્ટિકોણથી આને જોઈએ ને ત્યારે પવિત્રા બારસ એ કોઈ સામાન્ય ઉત્સવ નથી રહેતો. આ એ દિવસ છે જે આપણને આપણા અસ્તિત્વના મૂળ સુધી લઈ જાય છે. આર કૃપા પછી આપણને મળેલા બ્રહ્મ સંબંધ અને આપણા ગુરુચરણ સાથેના આપણા અતૂટ સંબંધને માત્ર યાદ કરવાનો જ નહીં, પણ એને હૃદયમાં પુનર્જીવિત કરવાનો દિવસ છે. હા, એટલે એને ફરીથી તાજો કરવાનો દિવસ. જી. પણ આ બધું સમજવા માટે છે ને આપણે ઇતિહાસના એ સુવર્ણ પૃષ્ઠ તરફ જવું પડે જ્યાંથી આ દિવ્ય યાત્રાનો ખરેખર પ્રારંભ થયો હતો. ચોક્કસ. તો ચાલો ત્યાંથી જ શરૂઆત કરીએ, કારણ કે મને પોતાને હંમેશા એ જાણવાની બહુ ઉત્કંઠા રહે છે કે સંવત 1549ની એ શ્રાવણ સુદ એકાદશીની રાત્રિ અને પછીની એ પવિત્ર બારસની સવાર, એ સમયનું વાતાવરણ કેવું હશે. આપણે ઇતિહાસમાં ઘણીવાર વાંચીએ છીએ કે ગોકુળમાં ગોવિંદ ઘાટ પર આ ઘટના બની હતી. જી. પણ એની પાછળની આધ્યાત્મિક પૃષ્ઠભૂમિ શું હતી? એટલે શ્રી મહાપ્રભુજીના મનમાં એ સમયે શું ચાલી રહ્યું હતું? આ બહુ જ ઊંડો અને ભાવવાહી પ્રશ્ન પૂછ્યો તમે. ચાલો આપણે એ સમયને આંખો સામે લાવવાનો પ્રયાસ કરીએ. હા. શ્રી મહાપ્રભુજી એ સમયે અત્યંત ચિંતિત હતા. એમ? હા. અને એમની ચિંતા પોતાના માટે ન હતી, પણ દૈવી જીવો માટે હતી. ઓહો. તમે જુઓ, કળિયુગનો સમય હતો અને જીવો અનેક પ્રકારના દોષોથી ઘેરાયેલા હતા. એટલે શ્રી મહાપ્રભુજી વિચારતા હતા કે આટલા દોષિત અને મલિન જીવોનો સંબંધ સાક્ષાત પરબ્રહ્મ શ્રી ઠાકોરજી સાથે કેવી રીતે થશે? પ્રભુ આ જીવોનો સ્વીકાર કરશે કે કેમ? આ એ ચિંતા હતી જે એક કરુણામય માતાને પોતાના ભટકી ગયેલા બાળકો માટે હોય ને, બસ એવી જ ચિંતા. સાચી વાત છે. અને એ જ મધ્યરાત્રિએ ગોકુળમાં યમુનાજીના કિનારે ગોવિંદ ઘાટની એ નીરવ શાંતિમાં સાક્ષાત શ્રી ગોકુળચંદ્રમાજી સ્વયં પ્રગટ થયા. અરે વાહ! એટલે પ્રભુએ સ્વયં આવીને ચિંતાનું નિવારણ કર્યું. જી બિલકુલ. શ્રી ઠાકોરજીએ શ્રી મહાપ્રભુજીને બ્રહ્મ સંબંધનો ગદ્ય મંત્ર આપ્યો અને આજ્ઞા કરી કે તમે આ મંત્ર દ્વારા જીવોને બ્રહ્મ સંબંધ આપો. જે જીવ આ મંત્ર લેશે તેના તમામ દોષો હું ભૂલી જઈશ અને તેનો સહર્ષ સ્વીકાર કરીશ. ઓહો. એટલે તમે સમજો કે આ એક સામાન્ય મંત્ર નહોતો. આ જીવનો ઉદ્ધાર માટેનો જાણે એક પાસપોર્ટ હતો. આ તો ખરેખર બહુ મોટી વાત કહેવાય. પણ આ તો મધ્યરાત્રિની વાત થઈ. હા. પછી બીજે દિવસે સવારે શું થયું? કારણ કે 11ની રાત્રે આજ્ઞા મળી અને સૂર્યોદય થતાં જ પછી પવિત્રા બારસ બેઠી. બરોબર. તો સૌથી પહેલો બ્રહ્મ સંબંધ કોને મળ્યો? પ્રભુની આજ્ઞા મળ્યા બાદ બીજે જ દિવસે એટલે કે પવિત્રા બારસના સૂર્યોદયે શ્રી મહાપ્રભુજીએ સૌથી પહેલો બ્રહ્મ સંબંધ પોતાના પ્રથમ અને પરમ કૃપાપાત્ર સેવક શ્રી દામોદરદાસ હરસાનીજીને આપ્યો. ઓહો, શ્રી દામોદરદાસજી. જી. અને શ્રી દામોદરદાસજી માત્ર એક શિષ્ય ન હતા. તેઓ શ્રી મહાપ્રભુજીના સ્વરૂપને અને તેમના હૃદયના ભાવને સંપૂર્ણપણે સમજનારા એકમાત્ર ભગવદીય હતા. એટલે શ્રી મહાપ્રભુજીએ તેમને મંત્ર આપીને એક બહુ જ ઐતિહાસિક અને રોમાંચક આજ્ઞા કરી હતી. શું આજ્ઞા કરી હતી? તેમણે કહ્યું, દમલા યહ માર્ગ તેરે લીએ હૈ. દમલા યહ માર્ગ તેરે લીએ હૈ. વાહ! આ શબ્દો સાંભળીને જ રૂવાણા ઊભા થઈ જાય છે. બિલકુલ. પણ મારે અહીં જરા પ્રેક્ટિકલ વાત કરવી છે. જી કહો ને. જો આપણે બધાએ બ્રહ્મ સંબંધ તો લીધો જ છે. હા. કે બાળપણમાં આપણા માતા પિતા આપણને ગુરુજી પાસે લઈ ગયા હોય અને આપણે મંત્ર લઈ લીધો હોય. પણ સાચું કહું,
વાસ્તવિક જીવનમાં જ્યારે મારી નવી કાર પર કોઈ લીસોટો પડી જાય કે મારો નવો ફોન તૂટી જાય ત્યારે મારું હૃદય બેસી જાય છે. હા, એ તો સ્વાભાવિક છે. એટલે આપણે મોઢેલથી કહીએ છીએ કે બધું જ શ્રી ઠાકોરજીનું છે, પણ અંદરથી તો એ બધું મારું જ હોય છે ને. સાચી વાત છે. તો આ આધુનિક જીવનમાં બ્રહ્મ સંબંધના ભાવને સાચા અર્થમાં કેવી રીતે સમજવો, એટલે આ સમર્પણની મિકેનિઝમ ખરેખર શું છે? તમે બહુ જ સાચી અને એકદમ વાસ્તવિક સમસ્યા મૂકી છે. હા, કારણ કે બધાને આવું જ થતું હોય છે. બિલકુલ, અને આ જ તો આપણા જીવનનો સૌથી મોટો સંગ્રામ છે. તમે જુઓ, બ્રહ્મ સંબંધે માત્ર કોઈ કર્મકાંડ કે દીક્ષાવિધિ નથી કે બસ ગુરુજીના કાનમાં શબ્દો બોલવાથી પૂરી થઈ જાય. બ્રહ્મ સંબંધ એક સાયકોલોજીકલ શિફ્ટ છે, એક વૈચારિક ક્રાંતિ છે. વૈચારિક ક્રાંતિ એટલે કઈ રીતે? એટલે જ્યારે આપણે ગદ્યમંત્રનો અર્થ સમજીએ છીએ ને, ત્યારે આપણે આપણો દેહ, આપણા પ્રાણ, આપણી ઇન્દ્રિયો, આપણું મન, ધન, ઘર, પરિવાર આ બધું જ શ્રી ઠાકુરજીના ચરણોમાં અર્પણ કરી દઈએ છીએ. વાસ્તવમાં આ બધું પહેલેથી પ્રભુનું જ હતું. આપણે માત્ર આ મારું છે એવું એક ભ્રમ પાડીને બેઠા હતા. અચ્છા. તો બ્રહ્મ સંબંધ એ આ ભ્રમને તોડવાની પ્રક્રિયા છે. એક મિનિટ, આને આપણે થોડું સરળ કરીએ. મને એક બહુ સરસ ઉદાહરણ યાદ આવે છે. જી, જણાવો. માની લો કે કોઈ મોટી સંસ્થા કે કોઈ પેઢી છે. એમાં એક વ્યક્તિ મેનેજર કે ટ્રસ્ટી તરીકે કામ કરે છે. હવે એ ટ્રસ્ટી લાખો રૂપિયાના ચેક પર સહી કરે છે, સંસ્થાની મોટી મોટી ગાડીઓમાં ફરે છે, એટલે બધો જ વહીવટ એના હાથમાં છે. બરાબર. પણ રાત્રે ઘરે જાય ત્યારે એને ખબર હોય છે કે આમાંથી એક પણ રૂપિયો મારો પોતાનો નથી. સાચી વાત. હું માત્ર આનો સંચાલક છું, સાચો માલિક તો કોઈ બીજો છે. તો શું બ્રહ્મ સંબંધ લેતા પછી આપણે આપણા જ ઘરના અને આપણા જ પરિવારના આવા ટ્રસ્ટી બની જવાનું છે? અત્યંત સુંદર અને એકદમ સચોટ દૃષ્ટાંત આપ્યું તમે. હા, મને એવું જ લાગ્યું. બિલકુલ આવું જ છે. માલિકી ભાવ અને ટ્રસ્ટી ભાવ વચ્ચેનો જે તફાવત છે ને, એ જ તો પુષ્ટિમાર્ગનો હાર્દ છે. જ્યાં સુધી તમે તમારી જાતને માલિક માનો છો, ત્યાં સુધી કાર પર પડતો લીસોટો તમને દુઃખ આપશે જ. હા, કારણ કે મારું છે. બરાબર. કારણ કે તમારી મમતા એટલે કે મારું છે એવો ભાવ એની સાથે જોડાયેલી છે. જી. પણ જ્યારે જીવ દ્રઢતાથી સ્વીકારે છે કે આ ઘર, આ સંપત્તિ અને આ દેહ પણ શ્રી પ્રભુનો છે, અને હું માત્ર એક સેવક કે ટ્રસ્ટી તરીકે આની જાળવણી કરું છું, ત્યારે જીવનમાંથી અહમતા અને મમતા નીકળી જાય છે. અરે વાહ! અને જ્યારે આ માલિકી ભાવ છૂટે છે ને, ત્યારે આપણે જે કંઈ પણ કરીએ છીએ, પછી ભલે તે નોકરી હોય, રસોઈ હોય કે વેપાર હોય, તે બધું જ સેવા બની જાય છે. સેવા એ કોઈ ફરજ નથી, એ હૃદયનો સ્વામી ભાવ છે. આ બહુ જ ઊંડી વાત કરી તમે, કે માલિકી ભાવ છૂટે ત્યારે જ સાચી સેવા પ્રગટ થાય છે. જી, બિલકુલ. હવે આ બધી જ ફિલોસોફીને આપણે પવિત્રા બારસ સાથે જોડીએ. હા, ચોક્કસ. સાચું કહું તો ઘણા લોકો માટે પવિત્રા એટલે માત્ર એક રંગબેરંગી સૂતરનો દોરો. હા, ઘણા લોકો એવું જ માને છે. એટલે બજારમાંથી લાવ્યા અને પ્રભુને ધરાવી દીધો. પણ હું જાણું છું કે પુષ્ટિ માર્ગમાં કોઈ પણ વસ્તુ માત્ર દેખાવ માટે નથી હોતી. એની પાછળ એક બહુ મોટું વિજ્ઞાન કે ભાવ હોય છે. તો આ એક સામાન્ય દેખાતા સૂતરના દોરા પાછળનું સાચું રહસ્ય શું છે? તમે સાચું કહ્યું કે પુષ્ટિ માર્ગમાં દરેક વસ્તુ પાછળ એક ગહન ભાવ છે. પવિત્રાને માત્ર એક દોરો માનવો એ તો આપણી અજ્ઞાનતા છે. જી. જુઓ, તમે ક્યારેય નોંધ્યું છે કે પરંપરાગત પવિત્રામાં 360 અથવા 365 તાંત્રાણા હોય છે? હા, મેં સાંભળ્યું છે ખરું, પણ આ આંકડા પાછળનું ગણિત શું છે? આ કોઈ આકસ્મિક આંકડો નથી. આ 365 તાંત્રાણા એ આપણા વર્ષના 365 દિવસોનું પ્રતિનિધિત્વ કરે છે. ઓહો! એનો અર્થ એ છે કે વૈષ્ણવના આખા વર્ષની જે રોજબરોજની જે સેવા છે, તેનું પ્રતીક આ પવિત્રા છે. સમજાયું. આપણે આખું વર્ષ પ્રભુની સેવા કરીએ છીએ, પણ આપણે પામર જીવ છીએ. હા, ભૂલ તો થાય જ. બિલકુલ. આપણાથી સેવા કરતી વખતે જાણતા અજાણતા ભૂલો થાય છે. ક્યારેક ભોગ સિદ્ધ કરવામાં મોડું થઈ જાય, ક્યારેક પ્રભુના શ્રી અંગને શૃંગાર કરતી વખતે શ્રમ પહોંચી જાય, ક્યારેક મનમાં કોઈ અનુચિત વિચાર આવી જાય. તો આ બધા જ આપણા અપરાધ છે. ઓહ! એટલે આ પવિત્રા એ એક રીતે આપણી આખા વર્ષની સેવાનું સરવૈયું અથવા તો એમ કહીએ કે બેલેન્સ શીટ છે. હા, બરાબર. અને આપણે પ્રભુને કહીએ છીએ કે આમાં જે ભૂલો છે તે માફ કરજો, એમને? એકદમ સાચું.
પવિત્ર પ્રભુને ધરાવીને વૈષ્ણવ એવી ભાવના કરે છે કે હે કૃપાનિધાન, આ 365 દિવસો દરમિયાન મારી સેવામાં જે પણ કોઈ કમી રહી ગઈ હોય, મારા મન, વચન કે કર્મથી આપના શ્રી અંગને જે કંઈ પણ શ્રમ પડ્યો હોય તેને આપ આપની અસીમ કૃપાથી પૂર્ણ ગણજો. અરે વાહ, બહુ જ સુંદર ભાવ છે આ તો. જી. અને પ્રભુને એમ કહે છે કે મારા દોષો તરફ ન જોતા મારા હૃદયના આ ભાવને સ્વીકારી લેજો. એટલે તમે જુઓ, આમાં એક અત્યંત દિવ્ય નમ્રતા રહેલી છે. આ ખરેખર હૃદયસ્પર્શી છે. એટલે કે આ માત્ર ક્ષમાયાશ નથી, પણ પ્રભુની કૃપાને આકર્ષવાનું એક માધ્યમ છે. બિલકુલ. પણ આમાં મેં રંગોની પણ બહુ વિવિધતા જોઈ છે. હા, રંગોનું પણ મહત્વ છે. એટલે મુખ્યત્વે પવિત્રા સફેદ અને કેસરિયા રંગના જોવા મળે છે. જી. તો શું આ રંગો પાછળ પણ કોઈ ચોક્કસ મિકેનિઝમ કે આવો જ કોઈ ભાવ છે? જી, બિલકુલ. રંગોનો ભાવ પણ ખૂબ જ સૂક્ષ્મ અને દિવ્ય છે. પવિત્રામાં જે સફેદ સૂતર હોય છે તે નિર્ગુણ ભાવનું પ્રતીક છે. પુષ્ટિમાર્ગમાં તે શ્રી ચંદ્રાવલીજીનો ભાવ દર્શાવે છે. ઓહ, શ્રી ચંદ્રાવલીજીનો ભાવ. હા, સફેદ રંગ એ અત્યંત પવિત્રતા અને શાંતિનું પ્રતીક છે. બરાબર છે. જ્યારે કેસરીયો અથવા જે પીળો રંગ છે તે સગુણ ભાવ એટલે કે સાક્ષાત શ્રી સ્વામિનીજીનો, શ્રી રાધાજીનો ભાવ દર્શાવે છે. અરે વાહ. એટલે આપણે જ્યારે પ્રભુને આ પવિત્રા ધરાવીએ છીએ ત્યારે વાસ્તવમાં આપણે પ્રભુ પ્રત્યેના વિશુદ્ધ પ્રેમ અને શ્રી સ્વામિનીજીના સર્વોચ્ચ સમર્પણ ભાવને પ્રભુના શ્રી અંગ પર ધારણ કરાવીએ છીએ. આ તો ખરેખર બહુ જ સુંદર સમન્વય છે નિર્ગુણ અને સગુણ ભાવનો. જી. હવે જો આટલો અદ્ભુત ભાવ હૃદયમાં હોય તો પ્રેક્ટિકલી એક વૈષ્ણવે પવિત્રા બારસના દિવસે શું કરવું જોઈએ? હા, એ જાણવું બહુ જ જરૂરી છે. એટલે સેવાના કયા ક્રમનું પાલન કરવું જોઈએ? સૌથી પહેલો પ્રશ્ન તો એ થાય કે પવિત્રા સૌથી પહેલા કોણે ધરાવવાના? સીધા જ શ્રી ઠાકોરજીને? ના, અહીં જ પુષ્ટિમાર્ગની મર્યાદા અને ગુરુ પરંપરાનું મહત્વ આવે છે. અચ્છા. મેં શરૂઆતમાં કહ્યું તેમ પવિત્રા બારસ એક ખરા અર્થમાં આપણા ગુરુચરણનો ઉત્સવ છે. કારણ કે ગુરુ વિના પ્રભુની પ્રાપ્તિ શક્ય જ નથી. ગુરુદેવે જ આપણો હાથ પકડીને આપણને શ્રી ઠાકોરજીના ચરણો સુધી પહોંચાડ્યા છે. સાચી વાત છે. ગુરુનું ઋણ તો સૌથી મોટું છે. બિલકુલ. એટલે સૌથી પહેલા પવિત્રા આપણા ગુરુદેવને એટલે કે વલ્લભકુળના એ બાલકને જેમની પાસેથી આપણે બ્રહ્મ સંબંધ કે નામ નિવેદન લીધું હોય તેમને ધરાવવાના હોય છે. બરાબર. તો જો ગુરુદેવ આપણી નજીકની કોઈ હવેલીમાં કે બેઠકજીમાં વિરાજતા હોય જી તો રૂબરૂ જઈને કેવી રીતે ધરાવવા? મેં સાંભળ્યું છે કે આમાં પણ કોઈ ખાસ નિયમ હોય છે? હા, અહીં પુષ્ટિમાર્ગીય રીત બહુ જ સ્પષ્ટ છે. જો ગુરુદેવ નજીક બિરાજતા હોય તો વૈષ્ણવે રૂબરૂ જઈને તેમના ચરણોમાં અત્યંત ભાવપૂર્વક પવિત્રા અને ભેટ સિદ્ધ કરવા જોઈએ. પણ અહીં એક ખાસ મર્યાદાનો ક્રમ એ છે કે રૂબરૂમાં ગુરુદેવને ક્યારેય સીધી મિશ્રી એટલે કે સાકર ધરાવાતી નથી. માત્ર પવિત્રા અને ભેટ જ મુકાય છે. એક મિનિટ, આ વાત મને થોડી અટપટી લાગે છે. કેમ, શું થયું? એટલે સામાન્ય રીતે આપણે ગુરુજી પાસે જઈએ એટલે તેમને કંઈક મીઠું, કંઈક ભોગ કે મિશ્રી ધરાવવાની ઈચ્છા થાય. હા, એ સ્વાભાવિક છે. તો રૂબરૂમાં મિશ્રી કેમ ન ધરાવી શકાય? આ નિયમ પાછળનું કારણ શું છે? વૈષ્ણવ તો બિચારો ભાવથી લઈ ગયો હોય ને. બહુ જ વ્યાજબી પ્રશ્ન છે તમારો. પણ તમે સમજો, પુષ્ટિમાર્ગમાં મર્યાદા અને અદબ એટલે કે શિષ્ટાચાર બહુ મોટું સ્થાન ધરાવે છે. જ્યારે ગુરુદેવ સાક્ષાત બિરાજમાન હોય ત્યારે તેઓ કઈ અવસ્થામાં છે, કદાચ તેઓ સેવા કરીને પધાર્યા હોય, તેમની અપરસનો ક્રમ હોય. અચ્છા, પવિત્રતાનો ક્રમ. હા, કે પછી તેમના પોતાના આહાર અને ભોગના ચોક્કસ નિયમો હોય. બરાબર છે. તો એક સામાન્ય જીવ તરીકે આપણે સીધી જ કોઈ ખાવાની વસ્તુ, ભલે તે મિશ્રી હોય, તેમને રૂબરૂમાં આપી દઈએ તો તે આચાર્યની મર્યાદાનો ભંગ ગણાય. ઓહો. એટલે આ અનાદર નથી, પણ પરમ આદરનું પ્રતીક છે કે આપણે તેમની વ્યવસ્થા અને પવિત્રતામાં દખલ નથી કરતા. હવે સમજાયું. હા, આપણે માત્ર આપણું ભાવ એટલે પવિત્રા અને આપણું સમર્પણ એટલે ભેટ તેમના ચરણોમાં મૂકીએ છીએ. ઓહ, હવે મને બરાબર સમજાયું. એટલે આ રૂલ પાછળ આટલું મોટું વિજ્ઞાન છે. આપણે એમ જ માનતા હોઈએ છીએ કે આ તો બસ એક પરંપરા છે. જી, એવું નથી હોતું. પણ ધારો કે ગુરુદેવ ખૂબ દૂર બિરાજે છે, બીજા શહેરમાં કે દેશમાં છે, અને રૂબરૂ જવું શક્ય જ નથી. તો એવા સંજોગોમાં વૈષ્ણવે ઘરે શું કરવું? હા, આવા સંજોગોમાં આપણા ઘરમાં બિરાજતા ગુરુદેવના ચિત્રજી સમક્ષ આપણે પવિત્રા ધરાવી શકીએ છીએ. અચ્છા, ચિત્રજીને ધરાવવા. હા,
અને અહીં નોંધવા જેવી વાત એ છે કે જ્યારે ઘરમાં ચિત્રજીને પવિત્રા ધરાવીએ ત્યારે સાથે મિશ્રીનો ભોગ સિદ્ધ કરવાનો ક્રમ છે. અરે હમણાં જ તમે કહ્યું કે મિશ્રી ન ધરાવાય અને હવે ચિત્રજી પાસે મિશ્રી ધરાવવાની, આમાં થોડું કન્ફ્યુઝન થાય છે. કન્ફ્યુઝન નથી, આમાં જ તો ભાવનું રહસ્ય છે. કેવી રીતે? જ્યારે તમે ઘરમાં ચિત્રીજી સમક્ષ ભોગ સિદ્ધ કરો છો ત્યારે એ તમારા ઘરની વ્યવસ્થા છે. ત્યાં તમે જાતે સ્નાન કરીને પવિત્ર થઈને મૃગજળ કરીને પવિત્રતા જાળવો છો. ત્યાં ગુરુદેવ તમારા ભાવથી બિરાજે છે. બરાબર. એટલે ત્યાં તમે તેમને મિશ્રીનો ભોગ ધરી શકો છો. પણ રૂબરૂમાં મેં કહ્યું તેમ તેમની પોતાની વ્યવસ્થાને મર્યાદાનું પાલન થાય છે. વાહ, આ બારીકાઈ ખરેખર અદ્ભુત છે. પણ એક શંકા હજુ પણ થાય છે મને. જી પૂછો. શું માત્ર ચિત્રજીને પવિત્રા ધરાવવાથી એ ભાવ પહોંચી જાય ખરો? એટલે મારું કહેવું એમ છે કે ભૌતિક અંતરથી ગુરુ પૂર્ણિમાનો ભાવ ઓછો નથી થઈ જતો? ના ના, બિલકુલ નહીં. પુષ્ટિમાર્ગમાં ભાવનું સામર્થ્ય ભૌતિક અંતર કરતાં અનેક ગણું વધારે છે. અચ્છા. શ્રી મહાપ્રભુજીએ સમજાવ્યું છે કે પ્રભુ અને ગુરુ અંતર્યામી છે. જ્યારે વૈષ્ણવ સાચા હૃદયથી દીનતાથી ચિત્રજી સમક્ષ પણ પવિત્રા ધરે છે ને ત્યારે તે સીધા ગુરુદેવના હૃદય સુધી પહોંચે છે. અરે વાહ. અંતર ક્યારેય ભાવને બાંધી શકતું નથી. બહુ જ સુંદર વાત કરી તમે. અને જે વૈષ્ણવોના ઘરે સાક્ષાત શ્રી ઠાકોરજીની સ્વરૂપ સેવા બિરાજે છે તેમણે શું કરવાનું? જેમના ઘરે શ્રી ઠાકોરજી બિરાજે છે તેમણે સૌથી પહેલા ગુરુદેવને રૂબરૂ અથવા ચિત્રજી દ્વારા પવિત્રા ધરાવ્યા બાદ પોતાની ઘર સેવાની પ્રણાલી અને પોતાના ગુરુદેવની આજ્ઞા મુજબ પ્રભુને પવિત્રા ધરાવવા જોઈએ. અને પ્રભુને પવિત્રા ધરાવ્યા બાદ તે પવિત્રા પ્રસાદી પવિત્રા બની જાય છે. ઓકે. એ પ્રસાદી પવિત્રા આપણે અત્યંત આદરથી માથે ચડાવીને આખું વર્ષ સાચવવા જોઈએ. અને મિશ્રીની પ્રસાદી વૈષ્ણવોએ લેવી જોઈએ. એટલે આખું વર્ષ એ સાચવી રાખવાના. હા. આનો સીધો અર્થ એ છે કે પ્રભુની કૃપાની છત્રછાયા આખું વર્ષ આપણી સાથે જ રહે. આ બધું સાંભળવામાં બહુ જ સરળ લાગે છે, પણ મારે એક બહુ મોટી સમસ્યા પર તમારું ધ્યાન દોરવું છે. જી કહો, કઈ સમસ્યા? અત્યારના આ ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયાના યુગમાં વૈષ્ણવો બહુ જલ્દી મૂંઝવણમાં અને ડરમાં મુકાઈ જાય છે. હા, એ તો બહુ મોટો પ્રશ્ન છે અત્યારે. એટલે કોઈ એક રીલ જોઈ લે કે વિડીયો જોઈ લે જેમાં લખ્યું હોય કે પવિત્રા બારસે આ 5 કામ તો કરવા જ જોઈએ. એટલે તેમને લાગે કે અરે બાપરે, હું તો આ કરતો જ નથી, મારી સેવામાં તો બહુ મોટો અપરાધ થઈ ગયો. બરાબર. તો ઇન્ટરનેટ પર જોઈને કોઈ એક રીતને ફરજિયાત માની લેવાનું જે આ દેખાદેખીલો ડર ઊભો થયો છે એના વિશે તમે શું કહેશો? તમે એકદમ સાચી અને આજના સમયની સૌથી મોટી બીમારીની નસ પકડી છે. હા, કારણ કે લોકો બહુ ડરી જાય છે. પુષ્ટિમાર્ગમાં સોશિયલ મીડિયાથી આવતી આ મૂંઝવણ ખરેખર ટાળવી જોઈએ. તમે જુઓ, પુષ્ટિમાર્ગ એ કોઈ એક સરખા નિયમોની કે ફેક્ટરીમાંથી નીકળતા પ્રોડક્ટ્સ જેવી જડ સંસ્થા નથી. સાચી વાત. તે ભાવ અને ઘર પ્રણાલીનો અત્યંત અંગત માર્ગ છે. એટલે તમે એમ કહેવા માંગો છો કે દરેક વૈષ્ણવની રીત અલગ હોઈ શકે? બિલકુલ. દરેક વૈષ્ણવના ઘરે શ્રી ઠાકુરજીનો ભાવ, પ્રભુનું સ્વરૂપ અને સેવા રીતિ અલગ અલગ હોઈ શકે છે. શ્રી મહાપ્રભુજીએ આપણને પોતાના ગુરુચરણને અનુસરવાની આજ્ઞા આપી છે, સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર્સને નહીં. હા, એ બહુ સાચું કહ્યું. એટલે ઇન્ટરનેટ પર કોઈ એક રીત જોઈને તેને દરેક માટે ફરજિયાત નિયમ ક્યારેય ન માનવો. આપણી સેવા આપણા ગુરુદેવની આજ્ઞા અને આપણા ઘરની પ્રણાલી પ્રમાણે જ કરવી એ જ સર્વશ્રેષ્ઠ અને સાચો માર્ગ છે. આ વાતથી તો મને લાગે છે ઘણા વૈષ્ણવોને હાશકારો થયો હશે. જી બિલકુલ. હવે નિયમોની વાત નીકળી છે તો એક બીજો બહુ જ સામાન્ય પણ મહત્વનો પ્રશ્ન છે. જી. ઉપવાસનો નિયમ. ઘણા લોકો પૂછે છે કે શું પવિત્રા બારસે ઉપવાસ કરવો ફરજિયાત છે? કારણ કે લોકો સેવા કરતાં વધારે ઉપવાસ પર ફોકસ કરતા થઈ ગયા છે આજકાલ. આ બાબતમાં પણ આપણો દ્રષ્ટિકોણ એકદમ સ્પષ્ટ હોવો જોઈએ. પુષ્ટિમાર્ગમાં ઉપવાસ કરતા શ્રી મહાપ્રભુજીનું સ્મરણ, ગુરુદેવ પ્રત્યે કૃતજ્ઞતા અને શ્રી ઠાકોરજીની સેવા વધુ મહત્વના છે. એટલે જો ઉપવાસ કરવાથી સેવામાં પહોંચી ન વળાય તો? બરાબર, એ જ વાત મારે કહેવી હતી. પવિત્રા બારસનું મુખ્ય મહાત્મ્ય માત્ર અન્ન છોડીને ભૂખ્યા રહેવામાં નથી. આ દિવસનું મુખ્ય લક્ષ્ય છે આપણને મળેલા બ્રહ્મ સંબંધનું સ્મરણ કરવું અને શ્રી ઠાકોરજીની નિષ્કામ સેવા કરવી. જી. જો તમારી ગુરુ પરંપરા અથવા ઘર સેવામાં ઉપવાસનો કોઈ વિશેષ નિયમ હોય તો તેનું પાલન જરૂર કરવું. પણ જો માત્ર ઉપવાસ કરવાથી શરીરમાં એટલો શ્રમ પડતો હોય, એટલો થાક લાગતો હોય કે તમે પ્રભુ માટે જલ ન ભરી શકો. હા, શ્રમ તો પડે જ. સામગ્રી સિદ્ધ ન કરી શકો અને પ્રભુની સેવામાં વિક્ષેપ પડતો હોય
તો એ ઉપવાસ યોગ્ય નથી. બરાબર. પ્રભુને ભૂખ્યા રાખીને તમારો ઉપવાસ શું કામનો? સેવાનું પ્રાધાન્ય હંમેશા પ્રથમ છે. બહુ જ સચોટ વાત. એટલે કે કેન્દ્રમાં તો હંમેશા શ્રી ઠાકોરજીની સુખ અને સેવા જ રહેવા જોઈએ, આપણા પોતાના શરીરના કષ્ટ નહીં. જી બિલકુલ. અને અહીં હું આખી ચર્ચાને એક બહુ મોટા દાર્શનિક વિચાર તરફ લઈ જવા માંગુ છું, જે પુષ્ટિમાર્ગનું સાચો હાર્દ છે અને પવિત્ર બારસનો ખરો સંદેશ છે. જી, ચોક્કસ. આપણે સામાન્ય રીતે ઈશ્વર પાસે જઈએ ત્યારે શું વિચારીએ છીએ? આપણો પ્રશ્ન હંમેશા એ હોય છે કે મારે ભગવાન પાસે શું જોઈએ? મારે સારી નોકરી જોઈએ, ધન જોઈએ, સુખ જોઈએ, શાંતિ જોઈએ. હા, આપણે તો મોટાભાગે માંગવા માટે જ જતા હોઈએ છીએ પ્રભુ પાસે. એક જાતનો વ્યવહાર જ છે તો. પરંતુ પુષ્ટિમાર્ગ આપણને આખો દૃષ્ટિકોણ જ બદલવાનું શીખવે છે. કઈ રીતે? પુષ્ટિમાર્ગ આપણને શીખવે છે કે સાચો પ્રશ્ન એ નથી કે મારે શું જોઈએ. સાચો પ્રશ્ન એ છે કે હું કોનો છું. હું કોનો છું? ઓ, આ તો આખી પેરાડાઇમ શિફ્ટ થઈ ગઈ. બરાબર. માત્ર આ 3 શબ્દો જ જિંદગી જોવાનો નજરિયો બદલી નાખે તેવા છે. બરાબર ને? અને જ્યારે કોઈ ભગવદીય જીવને અંદરથી એ જવાબ મળે છે કે હું શ્રી ઠાકોરજીનો છું, ત્યારે શું થાય છે ખબર છે? શું થાય? ત્યારે તેના મનમાંથી બધી જ અહમતા અને મમતા આપોઆપ ઓગળી જાય છે. અરે વાહ! વિચારો, જ્યારે હું પોતે જ પ્રભુનો થઈ ગયો, તો પછી મારી પાસે જે કંઈ છે તે પણ પ્રભુનું જ છે. હા, બધું જ એમનું થઈ ગયું. તો પછી મારે અલગથી તેમની પાસે કશું માંગવાની જરૂર જ ક્યાં રહે છે? સમર્પણ કોઈ બળજબરીથી કરવાની વસ્તુ નથી રહેતી, તે આપોઆપ હૃદયમાંથી પ્રગટી જાય છે. બહુ જ સુંદર વાત. અને પવિત્ર બારસ એટલે આ જ અદ્ભુત સંબંધને, હું શ્રી ઠાકોરજીનો છું, એવા દ્રઢ અને અતૂટ વિશ્વાસને ફરીથી યાદ કરવાનો અને તેને જીવવાનો દિવસ. અદ્ભુત. ખરેખર અકલ્પનીય. હું શ્રી ઠાકોરજીનો છું. આ એક જ વાક્યમાં આખા પુષ્ટિમાર્ગનો, બ્રહ્મ સંબંધનો અને પવિત્ર બારસનો સંપૂર્ણ સાર આવી જાય છે. જી. આપણી આ ચર્ચામાં પવિત્ર બારસનું મહાત્મ્ય માત્ર બૌદ્ધિક રીતે સમજાયું જ નથી, પણ ખરા અર્થમાં હૃદયમાં ઉતરી ગયું છે. આજે આપણે સમજી શક્યા કે પવિત્ર એ માત્ર સૂતર નથી, પણ પ્રભુની ક્ષમા અને કૃપાનું મૂર્ત સ્વરૂપ છે. બિલકુલ સાચી વાત. સૌથી અંતે શ્રી મહાપ્રભુજી અને શ્રી દામોદરદાસ હરસાનીજીના આ પાવન પ્રસંગને યાદ કરીને આપણે સૌ વૈષ્ણવો ભેગા મળીને એક સુંદર પ્રાર્થના કરીએ. જી, ચોક્કસ. હે શ્રી મહાપ્રભુજી, અમારો શ્રી ઠાકોરજી સાથેનો સંબંધ દૃઢ બનાવજો. અમારી સેવા નિષ્કપટ બનાવજો. અમારા મનમાંથી અહંતા અને મમતા દૂર કરજો. અને શ્રી ઠાકોરજીની ચરણ સેવામાં આપણો ભાવ દિવસે દિવસે વધતો જાય એવી કૃપા કરજો. જી, ખૂબ સુંદર પ્રાર્થના. આપ સૌ વૈષ્ણવોને અને તમારા સમગ્ર પરિવારને પવિત્ર બારસની ખૂબ ખૂબ વધાઈ. શ્રી મહાપ્રભુજીના ચરણોમાં એ જ પ્રાર્થના કે સૌ વૈષ્ણવો પર શ્રી ઠાકોરજીની કૃપા હંમેશા બની રહે. આ વિડિયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડિયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જી. જય શ્રી કૃષ્ણ.